वेलकम टू अवर चैनल क्रिएटिव गुज्जू। अभी तक आपने हमारी चैनल को सब्सक्राइब नहीं किया है तो प्लीज़ सब्सक्राइब कीजिए और आपको हमारे वीडियो पसंद आते हैं तो लाइक और शेयर करना ना भूलें। આપણે આ હિંડોળાની પટ્ટી છે એ પોરોતા શીખશું। આમાં આપણે અલગ અલગ ડિઝાઇન બનાવી શકીએ છીએ અને આમાં 3 મોતીથી પોરવેલું છે। આ પટ્ટીમાં આપણે લેરિયાની ડિઝાઇન બનાવશું। આમાં આપણે જે 0 સાઈઝના ડલ મોતી આવે છે તે આપણે લઈશું। એમાં જુદા જુદા કલર લીધા છે જેમ કે લીલો, લાલ, વ્હાઈટ, દૂધિયા અને બ્લુ। તો ચાલો આપણે જોઈએ। સૌથી પહેલા આપણે શરૂઆત કરશું કઈ રીતના આપણે પટ્ટીને માંડવાની છે। તો પટ્ટીની શરૂઆત પહેલા 4 વ્હાઈટ મોતીથી કરશું, પછી 4 દૂધિયા કલરના મોતી લેશું, પછી પાછા 4 વ્હાઈટ કલરના મોતી લેશું, પછી 4 બ્લુ કલરના મોતી લેશું અને પછી 7 વ્હાઈટ કલરના મોતી લેશું। જ્યારે શરૂઆત કરીએ ત્યારે વળવામાં 7 મોતી લેવામાં આવે છે। તો છેલ્લે 7 મોતી લઈ પછી સૌથી પહેલા મોતીમાં આપણે પાછા વળી જશું। પછી વ્હાઈટ કલરના મોતીમાંથી પાછા વળ્યા બાદ 3 બ્લુ કલરના મોતી લેશું અને પહેલા જે 4 બ્લુ કલરના મોતી લીધા છે એના છેલ્લા મોતીમાંથી આપણે સોયને કાઢી લેશું। પછી વ્હાઈટ કલરના 3 મોતી પાછા લેશું અને છેલ્લા વ્હાઈટ કલરના મોતીમાંથી આપણે કાઢી લેશું। પછી બ્લુ દૂધિયા કલરના એવી જ રીતે આપણે દૂધિયા કલરના મોતી લઈને છેલ્લા મોતીમાંથી આપણે કાઢી લેશું। પછી પાછા 3 વ્હાઈટ મોતી લઈને છેલ્લા મોતીમાંથી આપણે કાઢી લેશું। પછી વળવામાં આપણે 4 મોતી લેવાના છે। જે 4 મોતી લેવાના છે આપણે રેડ કલરના લેશું અને આ 4 મોતી જે લીધા છે આપણે છેલ્લે 3 મોતી જે વ્હાઈટ લીધા હોય એમાં વચ્ચેના મોતીમાંથી આપણે સોયને કાઢવાની છે। પછી એવી જ રીતે આપણે 3 વ્હાઈટ કલરના મોતી લેવાના છે અને જે આપણે આગળ દૂધિયા કલરના પહેલા મોતી લીધા હોય એમાંથી વચ્ચેના મોતીમાંથી આપણે સોય કાઢી લેશું। પછી પાછા 3 દૂધિયા કલરના મોતી લેશું અને આપણે વ્હાઈટ કલરના વચ્ચેના મોતીમાંથી આપણે કાઢી લેશું। આવી જ રીતે આપણે પાછા 3 વ્હાઈટ લઈ અને બ્લુ કલરના વચ્ચેના મોતીમાંથી આપણે કાઢી લઈશું। આમાં જે છેલ્લે કલર આવતો હોય તો અહીંયા બ્લુ કલર છેલ્લે આવે છે તો આપણે 4 બ્લુ કલરના મોતી લઈશું અને પછી વચ્ચેના મોતીમાંથી આપણે કાઢી લઈશું। પાછા આપણે 3 વ્હાઈટ કલરના મોતી લઈને વચ્ચેના મોતીમાંથી કાઢી લઈશું
પછી દૂધિયા કલરના 3 મોતી લઈને પાછા વચ્ચેના મોતીમાંથી કાઢી લઈશું। પછી પાછા વ્હાઇટ કલરના 3 મોતી લઈશું અને વચ્ચેના મોતીમાંથી આપણે સોયને કાઢી લઈશું। પછી રેડ કલરના મોતી આવે છે એટલે આપણે પછી 3 રેડ કલરના મોતી લઈશું અને વચ્ચેના મોતીમાંથી કાઢી લઈશું। પછી વળવા માટે આપણે 4 વ્હાઇટ કલરના મોતી લઈને જે રેડ કલરના 3 મોતી લીધા હોય એમાં વચ્ચેના મોતીમાંથી આપણે સોય કાઢી લઈશું। પછી પાછું આપણે રિપીટ કરશું। 3 રેડ કલરના મોતી લઈશું અને વચ્ચેના મોતીમાંથી કાઢી લઈશું। પછી 3 વ્હાઇટ કલરના મોતી લઈશું અને વચ્ચેના મોતીમાંથી કાઢી લઈશું। હવે આપણે વળવા માટે 4 જે નવો કલર નાખવાનો છે ગ્રીન કલર, એના આપણે 4 મોતી લઈને પહેલાના 3 વ્હાઇટ કલર મોતી લીધા છે એના વચ્ચેના મોતીમાંથી આપણે સોય કાઢી લઈશું। આપણે જે રીતના આગળ ડિઝાઇન લીધી એ રીતે જ તે 3 વ્હાઇટ કલરના મોતી નાખશું અને વચ્ચેના મોતીમાંથી આપણે કાઢી લઈશું। પછી જે આવે છે રેડ કલર એના 3 મોતી લઈશું અને વચ્ચેના મોતીમાંથી કાઢી લઈશું। તમે જોઈ શકો છો કે ડિઝાઇન પડવા લાગી। આવી જ રીતે આપણે આગળની પ્રોસેસ કરશું અને તમે જોઈ શકો છો કે લેરિયાની ડિઝાઇન તમને દેખાઈ રહી છે। તો આવી રીતે આપણે આગળ જુદા જુદા કલર નાખશું અને આવી રીતે ડિઝાઇન બનાવશું। આ 3 મોતીની ડિઝાઇન છે જે આની મદદથી તમે અલગ અલગ તોરણ બનાવી શકો છો અને આ બહુ ઇઝી છે।